રાજ્યના વાતાવરણમાં સવારથી જ પલટો જોવા મળ્યો છે. અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે તો દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદથી ઠંડક પ્રસરી છે. વલસાડ અને ભરૂચમાં પણ હળવો વરસાદ વરસ્યો છે તો ઉત્તર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણના કારણે લોકોને વરસાદની આશા બંધાઈ છે. તો રાજ્યમાં અલગ અલગ જગ્યાઓએ આજે સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ક્યાંક વરસાદનું આગમન થયું હતું તો ક્યાંક સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. છોટાઉદેપુરના વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો હતો. નસવાડી ટાઉનમાં સવારે વરસાદી ઝાપટું પડતા જ રસ્તાઓ ભીંજાયા હતા તો હાલ શહેરના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો અંબાજીમાં પણ સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. શહેરના મોટાભાગના વિસ્તારોમાં વાદળો છવાયેલા જોવા મળ્યા. છેલ્લા લાંબા સમયથી લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ત્યારે આજે વાતાવરણ બદલાતા ગરમીથી લોકોને આંશિક રાહત મળી છે. ભાવનગરનું વાતાવરણ પણ વહેલી સવારથી જ બદલાયેલું જોવા મળ્યું. ભાવનગરના શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં વાદળો છવાયેલા જોવા મળ્યા તો અમુક વિસ્તારમાં અમી છાંટણા પણ પડ્યા હતા. બીજા દિવસે પણ વલસાડમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાપી સહિત આસપાસના વિસ્તારોમાં હળવો વરસાદ પણ વરસ્યો હતો. વરસાદને કારણે લોકોએ ગરમીથી રાહત અનુભવી છે. જોકે વરસાદ બાદ વાપીના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો છે.